નમસ્કાર, હું સિદ્ધાર્થ એટલે કે ચૂંટણી ચમન લઈને આવ્યો છું ચૂંટણી ન્યૂઝ. તો આજે આપણે છીએ અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં અને આજની ચૂંટણી એ છે કે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પ્રચાર માટે લોકોમાં મફલર અને કફ સિરપ વેચવાનું નક્કી કર્યું છે. તો ચાલો જોઈએ અમદાવાદીઓના શું રિએક્શન છે આની પર. અચ્છા, તમે અત્યારની પેલી ચૂંટણી ન્યૂઝ સાંભળી? ચૂંટણીનો ઢંઢેરો સાંભળ્યો? આ વખતે શિયાળામાં હમણાં જે ઇલેક્શન આવે છે ને એમાં ચૂંટણી પ્રચાર માટે આમ આદમી પાર્ટી મફલર અને કફ સિરપ વેચવાની છે લોકોમાં. આપે છે બરાબર છે, પણ लालच बुरी बला है. लालच से कुछ फायदा नहीं होता है. काम करना बराबर होता है, काम का महत्व होता है और इस दफा परिवर्तन तो जरूर होगा. પણ તમારે મફલર કેવું જોઈતું નથી? ઠંડી આવે છે તો મફલર તો હવે એક વસ્તુ છે કે કમજોર આદમીને કમજોર બનાવવાની વાત છે. કોઈ ભિખારીને પૈસા આપો તેને જિંદગીમાં કમજોરી બનાવવાની અને જિંદગી બગાડવાની વસ્તુ છે. કમ્પલસરી કામ કરો, પબ્લિકનું કામ કરો, વર્ક કરો, પબ્લિક કામથી વોટ તમને આપશે. પણ કફ સિરપ બી આપે છે ને જોડે, તો સારી વસ્તુ નથી? કફ સિરપ આપે એ વસ્તુ ઠીક છે, એમાં કઈ મતલબ કઈ નથી નીકળતો ને. આમ નાગરિકનો જે પ્રશ્ન હોય એ સવાલ કરવો બહુ જરૂરી છે. એટલે તમે ઇન શોર્ટ મફલર નહીં પહેરો? મફલર તો આપણી જાતે બી સેલ્ફ સર્વિસ હોની જોઈએ ને. ના, આમ આદમીનું. આમ આદમી બરાબર છે. એક વસ્તુ છે બોલવાના, દાંત બતાવવાના કઈ, ચાવવાના કઈ, બધાને મફલર મળતા હોય તો 100 કરોડની વસ્તી છે એટલે બધા લોકોને મફલર મળવાના નથી. આ તો નાટક છે, સ્ટન્ટ છે કે 5-25 ને આપ્યા, અમે મફલર આપ્યા. બધા વેચે જ ને, પોતાનું ભલું જોવા માટે બધા વેચવાના. અત્યારે કદાચ હું ઉભો કે તમે ઉભા તો તમારાથી જે થાય તમે વેચવાના. એમની પણ મફલર વેચે. હવે આ તો શું કહેવાય કે ભાઈ શિયાળો આવે છે કે મફલર વેચે, દવાની જરૂર પડશે કારણ કે ત્યાં ફ્લૂ ને બધું વધારે ચાલે છે એટલે. અચ્છા, તો તમારે મફલર અને કફ સિરપની જરૂર છે એમ ને? બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. આપણે આમ આદમી પાર્ટીમાં નથી ને, આપણે મોદી. અરે વાહ, અરે વાહ, અરે વાહ. એટલે આટલું ઊંચું પેન્ટ પહેર્યું છે, સરસ. ઠંડી નથી લાગતી? કે આપણા જે હમણાં ઇલેક્શન આવે છે ને એનું જે દિવસે રિઝલ્ટ ડિક્લેર થવાનું છે ને એ જ દિવસે રાહુલ ગાંધી એમના લગ્નની તારીખ ડિક્લેર કરવાના છે. તો શું કેવું છે આના વિશે તમારું? કઈ નહીં, હવે આખી ઉંમર તો જતી રહી છે, પણ હવે શું કહેવાય કે આ કુદરતનો નિયમ છે કે લગ્ન કરવા જરૂરી છે. સંસારમાં આવું એ એનાથી વધારે જરૂરી છે, એટલે કરે બી ખરી. તો યાર, એવી કેવી ઉંમર જતી રહી છે? એમ તો સલમાન ખાને બી નથી કર્યા, પણ સલમાન ખાનને લોકો પૂછે છે, રાહુલ ગાંધીને નહીં પૂછવાનું આવું? સલમાનની વાત અલગ છે ને રાહુલ ગાંધીની વાત અલગ છે. એ ફિલ્મ એક્ટ્રેસ છે, આ પેલો ફિલ્મ એક્ટ્રેસ છે સલમાન. તો શું એક્ટ્રેસ એટલે. તો આજે આપણે લોકોને સવાલ પૂછ્યા કે આ વખતે શિયાળામાં ચૂંટણી પ્રચાર માટે આમ આદમી પાર્ટી લોકોમાં મફલર અને કફ સિરપ વેચવાની છે. તમે પણ આ વાતને સાચી માનીને ક્યાંક મફલર અને કફ સિરપ લેવા ના જતા રહેતા? અરે, આ તો અમારા મનગઢંત સમાચાર હતા. ચૂંટણી હતી યાર. આવી જ બીજી ચૂંટણીઓ માટે જોતા રહો ચૂંટણી ચમન મારી એટલે